गुड मॉर्निंग विद्यार्थियों, धोरण पांच विषय गुजराती रिविजन चालू है। आपू पाठ छठो आ गया छे। मैं शब्दार्थ पण लखाई दीधा था, रूढ़िप्रयोग पण लखाई दीधो तो, जोड़णी सुधारो पण लखाई तो, समानार्थी शब्द विरुद्धार्थी शब्द नीचेना दरेक शब्द समूह माटे एक शब्द लखो ए पण लखायलो बराबर। ए पाठमां शुं कहेवा मांगे छे कि सरदार सरोवरथी शुं फायदा थाय छे, तो सरदार सरोवरथी आपणने सरदार सरोवरनी योजनाथी थनारा फायदा, आ योजनाथी सौराष्ट्र अने कच्छ लोकोने पीवानुं पाणी मळे छे, खेतीनी सिंचाई माटे पाणी उपलब्ध थशे। योजनाना विस्तारमांथी खेती सहित कमाणी करावे तेवी प्रवृत्તિઓમાં મહિલાઓ જોડાઈ શકે, તેથી મહિલાઓ માટે આ યોજના આશીર્વાદરૂપ સાબિત થશે। જળ વિદ્યુતને કારણે વીજળીની બાબતમાં ભારત આત્મનિર્ભર બનશે। શું થશે? આત્મનિર્ભર ભારત બનશે। પાંચમું, ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીની તકો પેદા થશે। શું થશે? ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારીની તકો પેદા થશે। છઠ્ઠું, મત્સ્ય ઉદ્યોગોનો વેગ મળશે। સાતમો, ગામડાના અર્થતંત્રને મોટું પ્રોત્સાહન મળશે, આથી ત્યાંના લોકોનું જીવન ધોરણ સુધરશે। શું થશે? ગામડાના અર્થતંત્રને મોટું પ્રોત્સાહન મળશે અને આથી ત્યાંના લોકોનું જીવન ધોરણ સુધરશે। બરાબર ખબર પડી ગઈ? સાત છે એમાં। પછી નર્મદાને ગુજરાતની જીવનદોરી કેમ કહી છે? તો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઘટતું જાય છે। શું થાય છે? આપણું વરસાદનું પ્રમાણ ઘટતું જાય છે। અને સૌરાષ્ટ્રમાં પણ પીવાનું પાણી અને ઉત્તર ગુજરાતમાં ખેતી માટે પાણી ક્યાંથી મેળવું તે મોટો પ્રશ્ન છે। કૂવા તળાવો સુકાઈ ગયા છે, હવે નીચેથી પાણી ખેંચવું પણ અત્યંત મુશ્કેલી બન્યું છે અને ભૂગર્ભમાં હજારો વર્ષો સંગ્રહાયેલું પાણી પણ આપણે ખેંચી લીધું છે। હવે પાણી એટલી હદે નીચે જતું રહ્યું છે કે ભાવિ પેઢીઓને પીવાનું પાણી ક્યાંથી મળશે એ પણ પ્રશ્ન એક સવાલ છે। આ બધી સમસ્યાઓમાંથી નર્મદા આપણને બચાવી શકે, આથી નર્મદાને ગુજરાતની જીવનદોરી કહી છે। શું કહી છે? જીવનદોરી કહી છે એટલે બરાબર। અને પછી એમ કહેવા માંગે છે અહીંયા કવિ કે કબીરવડનું ટૂંકમાં તમને કીધું હોય કે કબીરવડનું ટૂંકમાં વર્ણન કરો તો તમે શું લખશો? તો તમારે ટૂંકમાં એનું વર્ણન લખવાનું બે શબ્દ, કે બે બાજુ નર્મદા વહે છે અને વચ્ચે શું છે? કબીરવડ આવેલો છે। વચ્ચે શું આવેલું છે? કબીરવડ આવેલો છે। એ વર્ષોથી પોતાની વડવાઈઓ ફેલાવી ફેલાવીને શું કર્યું છે? કબીરવડ અહીં વડદાદા બની ગયા છે। શું થઈ ગયું છે? વડદાદા બની ગયા છે। જાણે વડનું નાનું સરખું વન જોઈ લો, શું છે? વડનું નાનું એવું સરખું જાણે વન જોઈ લો, કવિ નર્મદાના શબ્દોમાં કહીને કહીએ તો કબીરવડ એ ધુમ્મસના ભૂરો અને ઝાંખો પહાડ જેવો દેખાય છે। શું દેખાય છે? કબીરવડ ધુમ્મસમાં ભૂરો અને ઝાંખો પહાડ જેવો દેખાય છે બરાબર। તો આ તમને નર્મદા મૈયા વિશે તમને ખ્યાલ આવી ગયો કે શું કહેવા માંગે છે? તો તમને નર્મદા મૈયા વિશે 10-12 વાક્ય લખવાના કીધા હોય તો તમે કેવી રીતે લખશો? તો તમારે શરૂઆત એ રીતે પાઠના આધારે કીધું હોય કે 10-12 વાક્ય તમે લખો, તો પહેલાં તમારે એવું લખવાનું કે મધ્યપ્રદેશમાં આવેલું અમરકંટક નામનું સરોવર નર્મદાનું મૂળ છે। શું લખવાનું? મધ્યપ્રદેશમાં આવેલું અમરકંટક નામનું સરોવર નર્મદાનું મૂળ છે। નર્મદાની ઉત્તર અને દક્ષિણ બંને બાજુ અનુક્રમે વિદ્ય અને સાપુપુડા સાતપુડાના પર્વતો આવેલા છે। શું લખવાનું? વિદ્ય અને સાતપુડાના પર્વતો આવેલા છે। જબલપુર પાસે આવેલા ભેટાઘાટ ખૂબ જ સુંદર જગ્યા છે અને કુવાધાર નામની જગ્યાએ નર્મદા ધોધ સ્વરૂપે પડે છે। ઇટારસી અને હોંસકા બાદ આગળ નર્મદાના કિનારે ત્રાસા અણીદાર પથ્થરો જોવા મળે છે અને કેવડિયાના ગોરા ગામ પાસે સુલ પાણેશ્વરનું મંદિર આવેલું છે। અહીંથી નર્મદાનો ગુજરાતમાં પ્રવેશ થાય છે। ભરૂચ પાસે સરદાર સરોવર યોજના તૈયાર કરવામાં આવી છે, અને સુકલ તીર્થ પાસે
कबीर वडना दर्शन थाय छे अने भरत पासे नर्मदा ने अरब सागर साथे संगम थाय छे अने नर्मदा गुजरातनी जीवन दोरी छे। आवी रीते तमे लखजो। चलो विद्यार्थीओ, थैंक यू।